FBO, topic number 9, that is employment. Employment મતલબ વ્યવસાય, ઓક્યુપેશન. આપણે ભણ્યા હતા હ્યુમન ઓક્યુપેશન ઓર એમ્પ્લોયમેન્ટ શું કામ હોય છે, એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી શું કામ હોય છે. દેટ ઇઝ ઓલ ફોર ગેટિંગ ઇકોનોમિક રિટર્ન. એમ્પ્લોયમેન્ટ તમે કઈ કઈ રીતે મળી શકે, તો કે ઓક્યુપેશન તમે પ્રેક્ટિસ કરો, જોબ તમે ક્યાંય કરતા હોય, તમે કરિયર રિલેટેડ જોબ ક્યાંય કરતા હોય, તમે વર્ક કરતા હોય. સો this is all about, this all includes into employment. બહુ જ શોર્ટ ટોપિક છે એમ્પ્લોયમેન્ટ, બટ ઓલ્સો વેરી કોમન ઇન નેચર. એમ્પ્લોયમેન્ટ કોને કહી શકાય? એમ્પ્લોયમેન્ટ ઇઝ એન ઓક્યુપેશન whereby a person renders his or her services to a particular organization and in return would be remunerated by the organization itself. આજે સપોઝ તમે કોઈ પણ MNCમાં વર્ક કરો છો, તો તમે તમારા ક્વોલિફિકેશન ઉપર તમને એ જોબ મળી છે, તમે એને વર્ક કરીને આપશો, તમે જે તે ફિલ્ડમાં તમે ભણ્યા છો, તમને નોલેજ છે, અને તમને એ ઓર્ગેનાઇઝેશન રિટર્ન કરશે, રેમ્યુનરેટ કરશે, કમ્પેન્સેટ કરશે સેલરીના ફોર્મમાં. સો ધીસ ઇઝ અબાઉટ એમ્પ્લોયમેન્ટ. These services can be rendered to any type of business organization to be in a private or a government form. આજે આપણને બધાને ખબર છે કે ગવર્મેન્ટ અને પ્રાઇવેટ ફોર્મ બે જેવી ફોર્મ છે જે એમ્પ્લોયમેન્ટ થતું હોય છે. તમે બેન્કિંગ સેક્ટરને પણ લઈ શકો, હોસ્પિટલને પણ તમે લઈ શકો. તમે જ્યાં જોવો ત્યાં તમે એમ્પ્લોયમેન્ટ તમને દેખાશે ઓર તમને એક્ઝિસ્ટન્સમાં મળશે. સો એમ્પ્લોયમેન્ટ કેન બી ઇન by private firm or a government firm. The employees are expected to abide by the rules and regulations of the firm and to work under the command of their employers. એમ્પ્લોયમેન્ટમાં તમે તમારા જ ડિસિઝન ન લઈ શકો, તમે તમારી મેળે કામ ન કરી શકો, પણ તમને જે હાયર ઓથોરિટી તમને જે ઓર્ડર કરે, તમે એ ઓર્ડર તમારે ફૂલફિલ કરવાનું. અને તમે જ્યારે એ ફૂલફિલમેન્ટ કરો છો ત્યારે તમે કહી શકો કે યુ આર doing this, you are getting employed or you are being employed. Employment is known by different names like job or service. Let us observe the features of employment. Employment is a relationship between two parties, usually based on a contract where the work is a wage laborer is a person whose primary means of income is from the selling of his or her labor in this way. તમે એમ્પ્લોયમેન્ટનો તમે કહી શકો કઈ રીતે તમે ડિફાઇન કરી શકો? રિલેશનશિપ બિટવીન ટુ પાર્ટીઝ યુઝ્યુઅલી બેઝડ ઓન કોન્ટ્રાક્ટ. અહીંયા કોન્ટ્રાક્ટ આવ્યો વેર અ વર્ક ઇઝ, એટલે અહીંયા જે વેજ છે, બરાબર. વેજ લેબરર ઇઝ અ પર્સન હુઝ પ્રાઇમરી મીન્સ ઓફ ઇન્કમ ઇઝ ફ્રોમ સેલિંગ હિઝ ઓર હર લેબર ઇન હિઝ વે. એ જ્યારે મહેનત કરશે, લેબરર્સ વર્ક કરશે, ત્યારે તમે કહી શકો કે તમે એને એમ્પ્લોય કર્યા છે. So that is all about getting employed or getting employment. This was a very basic example of getting employed. Next we are going to see the characteristics or the features of employment. First જોઈએ સર્વિસ કોન્ટ્રાક્ટ. ધ સર્વિસ કોન્ટ્રાક્ટ લાઈક સર્વિસનો એક કોન્ટ્રાક્ટ અગ્રીમેન્ટ ફોર્મ કરવામાં આવ્યો છે. એને કઈ રીતે કહેવાશે? ઇઝ ઓફર્ડ બાય ધ એમ્પ્લોયર ટુ ઇટ્સ સિલેક્ટેડ કેન્ડિડેટ. તમે આજે જ્યારે કોઈ પણ પ્રાઇવેટ ફોર્મમાં ઓર MNCમાં જોબ કરશો ત્યારે તમારા પાસે એક કોન્ટ્રાક્ટ સાઇન કરાવશે, એક બોન્ડ સાઇન કરાવશે. Once the offer is accepted by the candidate, he or she becomes the employee of the company. તમે જ્યારે પર્ટિક્યુલર બોન્ડ ઓર એગ્રીમેન્ટ સાઇન કરો છો તો ત્યારે તમે એ કંપનીના એમ્પ્લોય તરીકે તમે કહી શકો ઓર તમે એ કંપનીના એમ્પ્લોય બની જાઓ છો. અંડર ધીસ સર્વિસ contract, all the rules and regulations, terms and conditions of working are mentioned. It is actually a document that binds the organization and the employee. Violation of rules and regulations by either of the party might also bring them to certain penalties. વાત અહીંયા જ્યારે કરીએ કે સર્ટન જ્યારે સાઇન કરે છે બોન્ડ બરાબર કેન્ડિડેટ, ત્યારે
એને એ ખાલી સાઇન નથી કરતો, એક અગ્રીમેન્ટ નથી કરતો ત્યાં જોબ કરવા માટે, પણ ત્યારે એ એવું જતાવે છે સાઇન કરીને કે એ કંપનીના રૂલ્સ અને રેગ્યુલેશન્સ ફોલો કરશે, એને કંપનીની ટર્મ્સ અને કન્ડિશન્સ, એની વર્કિંગ મેથડ છે એ એક્સેપ્ટેડ છે. વર્કિંગ મેથડ લાઈક વોટ, તમારો જોબનો ટાઈમ રહેશે મોર્નિંગ 10 to ઇવનિંગ 5, તો તમે આ વસ્તુમાં અગ્રી કરો છો. અગર તમે ક્યાંય પણ કોઈ પણ રૂલ, તમે વાત જ્યારે કરીએ કે રૂલ્સ રેગ્યુલેશન્સની, ટર્મ્સ એન્ડ કન્ડિશનની, તો ત્યારે રૂલ્સ રેગ્યુલેશન્સ મતલબ તમે કોઈ પણ એવી વાયલન્ટ એક્ટિવિટી પ્રેક્ટિસ નથી કરતા, તમે બધા સાથે હળીમળીને રહ્યો છો, કામ કરો છો, પછી તમે તમારા મેડે ડિસિઝન નથી લેતા, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ તમે ત્યારે તમારા હાયર ઓથોરિટીને કન્સલ્ટ કરો છો. સો આ બધી વસ્તુ જ્યારે સર્વિસ કોન્ટ્રાક્ટમાં બધી વસ્તુ મેન્શન કરેલી હોય, અને ત્યારે તમે જ્યારે સાઇન કરો છો, હી ઓર શી બિકમ્સ ઓફિશિયલી ધ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધેટ કંપની. અને જ્યારે કોઈ પણ જ્યારે એમ્પ્લોયર તમને એમ્પ્લોયમેન્ટ આપતું હોય, તો એમ્પ્લોયર માટેના પણ સર્ટન રૂલ્સ અને રેગ્યુલેશન, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય છે. જ્યારે એ પણ એને વાયોલેટ કરે છે, એને બ્રેક કરે છે, તો એ પણ પેનલ્ટીને ઓર પનિશમેન્ટને મંજૂર કરે છે, લાયક છે એના. સેકન્ડ ઇઝ ધ નેચર ઓર ટાઈપ ઓફ વર્ક. ધ ટાઈપ ઓફ વર્ક એકચ્યુઅલી ડિપેન્ડ્સ ઓન ધ ઓર્ગેનાઇઝેશન ધ એમ્પ્લોય ઇઝ વર્કિંગ ઇન. હરેક જોબનો પ્રકાર અલગ હોય, હરેક જોબનું નેચર પણ અલગ હોય. અકોર્ડિંગ ટુ ધ કમાન્ડ ઓફ ધ સુપિરિયર્સ ઓર એમ્પ્લોયર્સ ધે આર સપોઝ ટુ વર્ક. જેવું એનું મેનેજર એને કમાન્ડ કરશે, એને ઓર્ડર કરશે, એ ટાઈપનું વર્ક એને કરવામાં રહેશે. તો ધીસ ઇઝ નેચર ઓર ટાઈપ ઓફ વર્ક. Next is the form of earning. The form of earning of an employer would in any form of salary and wages. Depending on the type of organization, some extra remuneration may also be paid in the form of commissions, bonus, share in profit, other allowances, etc. boost the morale of their employees. તમે જ્યારે જોબ કરો છો ત્યારે તમે ખાલી સેલેરીને જ લાયક નથી, તમે એક્સ્ટ્રા તમે વર્ક કરો છો તો યુ ઓલ્સો ગેટ એક્સ્ટ્રા પે ફોર ધેટ. પછી બોનસ પણ તમને મળે છે, પ્રોફિટમાં શેર પણ તમને મળે છે, એચઆર અલાવન્સ છે, પછી અધર ઓલ અલાઉન્સ માટે પણ તમે લાયેબલ છો, કે આ બધી વસ્તુ અગર તમને મળશે તો તમારું મોરલ ક્યાંક બૂસ્ટ થશે. સો ધીસ ઇઝ ધ ફોર્મ ઓફ અર્નિંગ. The next and the last characteristic feature of employment is employer-employee relationship. એમ્પ્લોયર-એમ્પ્લોયી રિલેશનશિપ બહુ જ સારા હોવા જોઈએ, બે વચ્ચે એક સારી અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, હાર્મોનિયસ રિલેશન હોવો જોઈએ. આ વગર કામ ફૂલફિલ ન થાય, કોઈ પણ કામ કમ્પ્લીટ ન થઈ શકે. Because of the services contract between the two parties, it enables to create the relationship of employer and employee between the two parties. જ્યારે આ એમ્પ્લોયર-એમ્પ્લોયીની રિલેશનશિપની વાત આવે છે ત્યારે એક સર્વિસ કોન્ટ્રાક્ટ વચ્ચે આવે છે. સર્વિસ કોન્ટ્રાક્ટ ખાલી રૂલ્સ, રેગ્યુલેશન્સ, ટર્મ્સ ને કન્ડિશન્સ જ ખાલી ઇન્ક્લુડ નથી કરતો, પણ બે માણસ વચ્ચેના રિલેશન, એક અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ડુઈંગ ધ ટાસ્ક કમ્પ્લીશન, એવરીથિંગ ઇટ ઇઝ ઇન્ક્લુડેડ ઇન ધીસ થિંગ્સ. એમ્પ્લોયરના ઓર્ડર્સ માનશે, એમ્પ્લોયર ધ્યાન રાખશે એમ્પ્લોયીની જરૂરિયાતનો, એની નીડનો, અને એને ધ્યાન દેશે. સો આ બધી વસ્તુ આવે છે એમ્પ્લોયમેન્ટમાં. This is all about employment and characteristics of it in detail. Thank you.